દેશમાં દિવસે ને દિવસે પેટ્રોલ ડીઝલ સહિત ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો થઈ રહ્યો છે. દિવસે ને દિવસે થતો આ ભાવ વધારો સામાન્ય નાગરિકોની કમર તોડી રહ્યો છે. ત્યારે વધી રહેલા અનેક ચીજ વસ્તુઓના ભાવ વધારાને લઈને હવે કોંગ્રેસ મેદાન ઉતરી છે. બનાસકાંઠા જિલ્લામાં પણ આજે જિલ્લા કોંગ્રેસ દ્વારા મોંઘવારી વિરુદ્ધ કાર્યક્રમો અપાયા હતા. પાલનપુરમાં આવેલી જિલ્લા કલેક્ટર કચેરી બહાર જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો ધરણા પર બેઠા અને સરકાર વિરુદ્ધ અનેક સૂત્રોચ્ચાર કરી સરકારનો વિરોધ કર્યો હતો. તાજેતરમાં વધારાયેલી મોંઘવારી પાછી ખેંચાય તેવી માંગ કરાઈ હતી. જો કે મહત્વની વાત એ છે કે આગામી દિવસોમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે કોંગ્રેસ હવે મોંઘવારીના મુદ્દાને લઈને મેદાને ઉતરેલી જોવા મળી રહી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ મુજબ સમગ્ર ભારતમાં અને ગુજરાતમાં આદરણીય જગદીશભાઈ ઠાકોર સાહેબના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતમાં જે રીતે અસહ્ય મોંઘવારી ડીઝલ પેટ્રોલ ગેસના ભાવ વધી રહ્યા છે તબક્કે એના વિરોધમાં આજે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિએ ધરણાનો કાર્યક્રમ કર્યો છે. અમે સૌ ગુજરાત સરકારને ધરણાના માધ્યમથી કહેવા માગીએ છીએ કે અસહ્ય મોંઘવારી સામે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને આ ભાવ વધારો પાછો ખેંચવામાં આવે એવી આપ સૌના માધ્યમથી વિનંતી કરીએ છીએ. આપ બનાસકાંઠાના પ્રમુખ તરીકે કોંગ્રેસમાં વરણી પામે છે, શું કહેશો, કેવી રીતે કોંગ્રેસમાં વેગ? ટૂંક સમયમાં જ અમે બનાસકાંઠા જિલ્લાનું નવસર્જન સંગઠનનું કરી તમામ આગેવાનો અમારા ધારાસભ્યશ્રીઓ વડીલ માર્ગદર્શન લઈ અને વધુમાં વધુ મજબૂત કોંગ્રેસ બને, જિલ્લામાં જે પ્રજા વિરોધી કાર્યક્રમો આપી અને લોકોનો આંક્રોશ પ્રજા સમક્ષ અમે લઈ જશું. આપને મીડિયાને પણ વિનંતી કરીએ છીએ કે આપ સૌ એમાં સહકાર આપો. આજથી જ અમે લડાઈની શરૂઆત કરી દીધી છે. જે રીતે લોકોનો અમને પ્રેમ સ્નેહ અને સમર્થન મળી રહ્યું છે એ લાગે છે કે હવે ગુજરાતમાં પરિવર્તન આવી રહ્યું છે અને લોકો કોંગ્રેસની તરફ વળ્યા છે. ધન્યવાદ. દીપક પુરબિયા સાથે ખબર ગુજરાત લાઈવ બનાસકાંઠા.